નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બીજા બધા જ ભજીયા અને પાત્રાને ભૂલાવી દે તેવા અળવીના પાનના જબરદસ્ત ક્રિસ્પી અને ટેસ્ટી ભજીયા. આ ભજીયા તો ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. અળવીના પાનના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 2 નંગ અળવીના પાન લીધા છે અને પાનને સાફ પાણીથી ધોઈ લઈ લીધા છે. હવે આપણે એક અળવીનું પાન લઈ લઈશું. ત્યારબાદ આ રીતે વચ્ચે નસનો ભાગ છે એને છરીની મદદથી કાઢી લઈએ. હવે પાનને મીડિયમ સાઇઝમાં કટ કરી લઈએ. તો સાઇઝ તમે નાની મોટી રાખી શકો છો. તો બધા જ પાનને આપણે કટ કરી લઈ લીધા છે. હવે આપણે બેટર બનાવી લઈએ. એના માટે એક બાઉલમાં લઈએ 1 કપ બેસન. હવે ભજીયાને ક્રિસ્પી બનાવવા માટે તેમાં ઉમેરીશું 3 ટેબલસ્પૂન ચોખાનો લોટ. સાથે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. હવે તેમાં ઉમેરીશું પાણી. તો પાણી આપણે થોડું થોડું ઉમેરતા જઈ ગાંઠા વગરનો ગોળ તૈયાર કરી લઈએ. એકવાર તમે આ રીતે અળવીના પાનના ભજીયા બનાવજો, તમે બાફેલા પાત્રા અને બીજા બધા જ ભજીયા ખાવાનું ભૂલી જશો, એટલા ટેસ્ટી લાગે છે. તો ભજીયા માટેનું બેટર તૈયાર છે. હવે તેમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન ખાવાનો સોડા. સાથે તેમાં ઉમેરીશું 1 ટીસ્પૂન ગરમ તેલ અને હવે વિસ્કરની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો ભજીયા માટેનું બેટર તૈયાર છે. હવે પાનને બેટરમાં આ રીતે ડીપ કરી ભજીયા બનાવી લઈએ. તો ભજીયા માટે તેલને પહેલાંથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે. હવે આપણે પાનને આ રીતે એક એક કરી ઉમેરતા જઈએ. એકવારમાં જેટલા પાન આવે એટલા ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી ભજીયાને બંને સાઈડ સારી રીતે તળી લઈએ. તો ભજીયાનો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે ભજીયાને તળીશું. તો તમે જોઈ શકો છો ભજીયા બંને સાઈડ ખૂબ જ સારી રીતે તળાઈ ગયા છે અને ખૂબ જ સરસ કલર પણ આવી ગયો છે. હવે ભજીયાને ગરમ ગરમ સર્વ કરી લે. તો એકદમ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી અળવીના પાનના ભજીયા તૈયાર છે. ગરમ ગરમ ભજીયાને સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમને આ ભજીયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો.